કોને કહું એના ગામમાં કેટલો ગાજી ગયો છું, પૂછવા ગયો ને દાજી ગયો છું. હવે જે જાહેરાત થઈ છે એનાથી કોણ દાજશે તો ખબર પડી જશે. એક કહેવત છે, બે કદમ આગળ ચાર કદમ પાછળ. હવે આ જે જાહેરાત થઈ છે એનાથી કોના બે કદમ આગળ ચાલ્યા છે અને કોના ચાર કદમ પાછળ ચાલ્યા છે એ તમામ લોકો જાણે છે. સરકાર સમરણો અને સહાય આજનો આ મુદ્દો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો વાદ વિવાદ, હું જનક. તો રાજ્ય સરકારે બિન અનામત વર્ગ માટે યોજનાઓનો પિટારો ખોલ્યો છે, ફરીથી પિટારો ખોલ્યો છે, જેમાં ઘણી બધી બાબતો છે. બિન અનામત વર્ગ માટે રાજ્ય સરકારે શૈક્ષણિક, સ્વરોજગાર લક્ષી, વાહન અંગે યોજનાઓ છે. સહાય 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 છે. હવે આ સહાય મળશે કે નહીં એ તો ખબર નથી, પરંતુ હાલ તો પિટારો ખોલી દીધો છે. કેટલી સહાય મળશે તો આવનારો સમય જ પડશે. પરંતુ ઉપમુખ્યમંત્રી નીતિન પટેલે જે સહાય કરી છે એ સહાય કરતી વખતે તેમણે શું કહ્યું એ પણ સાંભળીએ. પણ 7.5 લાખ રૂપિયા ઉપર જે રકમ થાય એ લાભાર્થીએ બેંકમાંથી લોન મેળવવાની રહેશે, અને લોનનું જે વ્યાજ થાય એની 5% સહાય રાજ્ય સરકાર આપશે. ઉદ્યોગ વિભાગમાં પણ આ પ્રમાણેની જ વ્યવસ્થા છે કે કોઈ ઉદ્યોગ કરવા માટે બેંકમાંથી લોન મેળવે તો એને પ્રોડક્ટ ઓછી કિંમતે પડતર થાય, કોસ્ટ ઘટે ઇન્ડસ્ટ્રી નાખવાની, એ માટે લોન સહાય એ રાજ્ય સરકાર આપે છે. એટલે 7.5 લાખ રૂપિયા સુધી કોઈ પણ પ્રકારની જો ખર્ચ થતો હશે એની લોન સરકાર આપશે. એકલી લોન સરકાર આપશે એટલું નહીં, પણ એને 4% વ્યાજમાં સરકાર આપશે. એટલે કે બજારમાં બેન્કોમાં લગભગ 9-10% વધુ વ્યાજ થતું હોય છે, એ વ્યાજનું અડધું વ્યાજ એ રાજ્ય સરકાર તરફથી આપવામાં આવશે. કોઈપણ જ્ઞાતિ જાતિની દીકરી અભ્યાસ કરતા હોય તો એની સંપૂર્ણ ફી રાજ્ય સરકાર તરફથી ભરવામાં આવે છે. એટલે ગુજરાતની સરકારી હોય કે સેલ્ફ ફાઇનાન્સ મેડિકલ કોલેજ હોય, એમાં કોઈ દીકરીને છોકરીને પોતે ફી ભરવાની રહેતી નથી, એની સંપૂર્ણ ફી રાજ્ય સરકાર ભરે છે. એટલે શિક્ષણ સરળ સસ્તું બનાવવાનું કામ અમે કર્યું છે. એસસી એસટી બક્ષી પંચમાં નિગમ મારફતે પણ સહાય મળે છે, અને પોતપોતાના વિભાગ મારફતે પણ વિભાગની યોજનાઓમાં જોગવાઈ કરી અને લાભ આપવામાં આવે છે. એટલે અત્યાર સુધી ગુજરાત રાજ્યમાં, અને હું માનું છું કે આખા દેશની અંદર ગુજરાત પ્રથમ એવું રાજ્ય બનશે કે જે જ્ઞાતિઓને અનામતનો લાભ નથી મળતો એ જ્ઞાતિઓના વિદ્યાર્થીઓને યુવાનોને શિક્ષણ સારું પ્રાપ્ત થાય માટે રાજ્ય સરકાર ખૂબ મોટી આર્થિક મદદ કરશે. હવે ગુજરાતના કરોડો વિદ્યાર્થીઓ, લગભગ 1.15-20 લાખ વિદ્યાર્થીઓ ગુજરાતમાં અભ્યાસ કરે છે, એમને કોઈને પણ કોઈ પણ પ્રકારનો ભેદભાવ હવે રહેશે નહીં. ફૂડ બિલની અહીંયા વાત કરી છે, ગામડાના વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ માટે શહેરોમાં આવે છે, યુનિવર્સિટીમાં જાય છે, તો એમને ફૂડ બિલ પણ દર મહિને 1200 રૂપિયા લેખે, 1200 રૂપિયા લેખે, 12 મહિનામાં 2 મહિના વેકેશન હોય એટલે 10 મહિનાનું ફૂડ બિલ પણ આપવાનો સરકારે નિર્ણય કર્યો છે. 3 લાખ રૂપિયા સુધીની આવક ધરાવતા પરિવારના કોઈ પણ વિદ્યાર્થીઓ કોચિંગ ક્લાસમાં, જેને સરકારે માન્યતા આપી છે અથવા હવા આપીશું, એ કોચિંગ માટે જશે, ટ્યુશન માટે જશે, તો સરકાર તરફથી વાર્ષિક 20,000 રૂપિયા, એ જેટલો વર્ષ અભ્યાસ કરે એટલે 12મામાં હોય તો 1 વર્ષ હોય તો એની 20,000 રૂપિયા ફી, 11મા 12મામાં રહી અને નીટની તૈયારી કરતા હોય તો એની 2 વર્ષની ફી, ટ્યુશન ફી જે થાય એમાં 20,000 રૂપિયા, 2 વર્ષના 40,000 રૂપિયા એ સહાય પણ રાજ્ય સરકાર કરશે. તો
તો આ જાહેરાતોનો પિટારો ખુલી ગયો છે. ભોજન બિલ, સ્પર્ધાત્મક પરીક્ષા માટેની યોજનાની જાહેરાત, સ્વરોજગારલક્ષી યોજનાની પણ જાહેરાત છે. મેડિકલ, ડેન્ટલ, વ્યવસાયિક અભ્યાસક્રમો, ઇજનેરી, ટેકનોલોજી, ફાર્મસી, આર્કિટેક્ટ, આયુર્વેદિક, હોમિયોપેથી, ફિઝિયોથેરાપી, વેટરનરી વગેરે, સ્વનિર્ભર સ્નાતક કક્ષાના અભ્યાસક્રમો, નર્સિંગ વગેરે વગેરે વગેરેમાં જે ક્રાઇટેરિયા છે, ટ્યુશન ફી અથવા રૂપિયા 10 લાખ કે તે બે પૈકી ઓછું હોય તે પ્રમાણે લોન 4% વ્યાજે, મતલબ કે આજે પિટારા ઉપર પિટારા ખુલી ગયા છે. પરંતુ આ તો ઘણી બધી યોજના પહેલા પણ સરકાર આપતી હતી, એ ન ભૂલવું જોઈએ. રીપેકેજિંગ છે કે પછી આનાથી ખરેખર સરકારને ફાયદો થશે, અને એટલા જ માટે આજે વાદ વિવાદમાં મુદ્દો ચર્ચા કરવા જરૂર બની જાય છે. રેશ્માબેન પટેલ છે, નેતા ભાજપના. રેશ્માજી આપનું સ્વાગત. દિલીપભાઈ ગોહિલ છે, દિલીપજી આપનું સ્વાગત. રાજકીય વિશ્લેષક છે. દિનેશ પામડિયા છે, પૂર્વ પાસ કન્વીનર છે, અને થોડી જ વારમાં કોંગ્રેસના નેતા બાબુભાઈ વાંગુકિયા પણ જોડાઈ જશે. રેશ્માબેન, જે યોજનાઓ છે આપના ચહેરા પર ખુશી લાવી રહી છે, કારણ કે લગભગ માસ્ટર સ્ટોક માર્યો છે આ યોજનાઓથી સરકારે, તો એમ લાગી રહ્યું છે? નહીં નહીં, એવું તો નહીં કહેતી. સરકારે એના ફરજના ભાગરૂપે જે પણ કમિટમેન્ટ આપ્યું હતું 2017ની ઇલેક્શનના, એના જ ભાગરૂપે આ યોજનાઓનું જે રીતે તબક્કાવાર જાહેરાતો થતી હતી એનો જ એક આ ભાગ છે. યોજનાઓને આપણે એક જ ઝટકામાં નકારી ના શકાય, હું એને આવકારું છું. પરંતુ એમાં જે એક બે વસ્તુ મને જે ત્રુટિ રૂપમાં લાગે છે, હું સરકારશ્રીને રજૂઆત કરીશ. ખાસ કરીને 3 લાખની જે વાર્ષિક મર્યાદા છે એને હું માનું છું થોડી વધારીને આપવી જોઈએ, અને એક બે યોજનાઓ એવી પણ આપવી જોઈએ જે વય મર્યાદાને અનુલક્ષીને હોવી જોઈએ. એક જ મિનિટ આપને અટકાવીશ. ભાજપના નેતાઓ આવતા હોય તો બધા હામાં હામી ભર દેતા હોય છે. આપે પહેલાથી જ કહી દીધું કે ત્રુટી છે, આપ સાચું બોલી રહ્યા છે એમ લાગી રહ્યા છે. ભાઈ રેશ્માજી સાચું બોલી રહ્યા છે ને, સરકારમાં ત્રુટી છે તો ત્રુટી બોલી ગયા. પણ એનું પણ કારણ છે ને કે સરકારમાં હોઈએ કે પક્ષમાં હોઈએ તો જે પણ વસ્તુમાં નકારાત્મક દેખાતું એમાં હાયહા ના ભરી શકું, કારણ કે મને એક સમાજે આઈડેન્ટિટી આપી છે. હું જે સમાજ થકી અને જે માંગણીઓ થકી આજ ગઈ છું એ જ માંગણીઓ જાહેર થઈ છે. ભારતીય જનતા પાર્ટીમાં અમે જોડાયા છીએ, તો જે માંગણીઓ અમે સ્વીકારી હતી એ જ માંગણીઓના ભાગરૂપે અમે એમાં ગયા હતા. તો જયારે એ માંગણીઓમાં ક્યાંક થોડી ત્રુટી દેખાય તો મારી ફરજ આવે છે કે મારે એ ધ્યાને દોરવું પડે, અને આ નારાજગીની કોઈ સવાલ જ નથી. યોજનાઓ તો હતી જ, એમાં આપણે યુવા સ્વાવલંબન યોજના આવે છે, પછી મુદ્રા યોજના ભી આવે છે. અગર બિઝનેસ ને લઈને આપણે વાત કરીએ તો ઈબીસી માં પણ જે બધો ફાયદો થયો હતો એ પણ દરેક વસ્તુ આવે છે. પરંતુ આ જે યોજનાઓ છે એ વધારાની મળી છે, જેથી કરીને વધારે વિદ્યાર્થીઓ અને આ ક્રાઇટેરિયામાં આવતા વિદ્યાર્થીઓને અને વ્યક્તિઓને લાભ મળશે, એટલે આપણે આવકારવું જોઈએ. પણ અહીંયા જનકભાઈ એનો મતલબ એવો નથી કે અમે કંઈ કહીએ છીએ તો અમે ના બોલી શકીએ. કોઈ પણ હોય છે પક્ષમાં બી સરકારશ્રીમાં બી. આપ જે પક્ષમાંથી આવો છો, આપ સમજો છો, જાણો છો, બધા જાણે છે કે આપ બોલે વેલકમ, આપ સારી વાત છે કે આપ જે તૂટી છે અને વાત કરી તો મોટી વાત છે બોલવું. પણ દિનેશભાઈ એક સવાલ એ થાય, અનામત તો આપી શકતા નથી બંધારણીય જે જોગવાઈ હોય પ્રમાણે, પરંતુ આ રીતે સરકારી ખજાનો માનશે સવર્ણો, મોટા ભાગે પાટીદારો માની જશે? જો આ ખજાનો છે જ નહીં, આ એક સરકારની બિલકુલ લોલીપોપ સમાન એક જાહેરાત છે, ચૂંટણી લક્ષી જાહેરાત છે. સરકારે આજે જે વસ્તુ વ્યાજ અને ધિરાણ ઉપર જે આપવાની વાત કરી છે, 7.5 લાખથી નીચેને ગેરંટર આપવાના છે અને 7.5 પછી બેંકમાં લોન લેવા જવાનું છે. બીજી જે ફૂડ બિલની જાહેરાત કરી છે, ફૂડ બિલમાં પાટીદાર સમાજ કે બિન અનામત વર્ગ માટે કોઈ હોસ્ટેલની કોઈ વ્યવસ્થા છે જ નહીં. સૌથી મોટો પ્રશ્ન એ છે કે 70% થી ઉપર જે લોકોને એડમિશન, 70% જેને આવે છે એને સરકાર સહાયની પણ વાત કરી રહી છે, લોનની પણ વાત કરી રહી છે. મુખ્ય મુદ્દો એ છે કે પાટીદાર સમાજ કે અન્ય સમાજને પ્રોબ્લેમ શું છે? પ્રોબ્લેમ એ છે કે અમારે એડમિશનના પ્રશ્નો સોલ્વ થવા જોઈએ, અમારી નોકરીના પ્રશ્નો સોલ્વ થવા જોઈએ, રોજગારીના પ્રશ્નો સોલ્વ થવા જોઈએ. હવે આજે તમે લોન આપીને એક જાતનું બારણ ઊભું કરો છો. તમે ટાટા નેનોને 32,000 કરોડ રૂપિયા વગર વ્યાજે આપી દો છો, એને સબસિડીમાં આપો છો. ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીને તમે 12% રિબેટ આપો છો. ઘણી બધી જીઆઈડીસીને માનીને તમે 5-5 વર્ષનો ટેક્સ ફ્રી આપો છો. તો એવી રીતે સરકારની ઇન્કમમાં તમે આજે જે ગરીબ વર્ગના, તમે પોતે ગરીબ ગણાવો છો અને એની પાસે તમે વ્યાજ વસૂલ કરવાની વાત કરી રહ્યા છો. નહીં, એટલે ભોજન સહાય બિલ આપવું એ પણ એક મોટી વસ્તુ. નહીં, હું એ કહું છું કે ભોજન સહાયની બિલની વાત મળી છે. તમે એક્સપેન્સની પહેલા વાત તો કરો કે વિદ્યાર્થી રહે ક્યાં, વિદ્યાર્થી ભણે ક્યાં. હોસ્ટેલ તો છે અને 1200 રૂપિયા એટલે તમે સમજો છો આજે 4-4 હજાર રૂપિયા, 4.5 હજાર રૂપિયા જમવાના લોજિંગ કરતા કાણું. જો જે યોજના આપી રહી છે, હું તમને કહેવા માંગુ છું કમ્પેરિઝન શું છે
કે આજે તમે ઇન્ડસ્ટ્રી માટે તમે બધી ટેક્સ ફ્રી કરી દો છો, તમે વ્યાજ માફી કરી દો છો, પાંચ પાંચ વર્ષ સુધી વ્યાજ નહીં લેવાનું, પછી એનું પાંચ વર્ષ પછી રીપેમેન્ટ લેવાનું, જે ધંધો કરવા માટે આવે છે, જેને તમે પોલિસી હોય ને એ સરકારની પોલિસી છે. આ એક સરકારની પોલિસી. અને બીજી વાત એ છે કે પાટીદાર સમાજની ઘણી બધી સંસ્થાઓ એવી છે કે જે આ પ્રકારના આના કરતા પણ ઓછા વ્યાજે લોન આપી રહી છે. પ્રશ્ન એ છે કે અમારો એડમિશન સરકાર આપે તો એ પ્રકાશ પાડવા માંગુ છું નિષ્પક્ષ રીતે. હું દિનેશભાઈ અત્યાર સુધી મેં આ વિષય ઉપર કર્યું કારણ કે આ જનતાના હિતની વાત છે. જે ભાઈ કહી રહ્યા છે કે પાછા પૈસા ના આપવા જોઈએ, તેના માટે યુવા સ્વાવલંબન યોજના છે અને આવી ઘણી બધી યોજનાઓ છે. મેડિકલમાં દીકરીઓને ફ્રીમાં મળે છે, સહાય મળે છે, ફ્રીમાં ટૂંકમાં એની ફીઝ મળે છે. આવી ઘણી બધી યોજનાઓ છે. આ એક બોનસના ભાગરૂપે જે યોજનાઓ મળી છે હું માનું છું એને આવકારવી જોઈએ અને મૃત્યુ કાઢવાની હોય તો લઈ લેવું જોઈએ. અને જે આપણે એવું કહીએ કે ના અમારું બધું તો ભાઈ અકાલ સવારે એવું કહેશે કે અમારા ગાડીમાં ડીઝલ હોય તમે પુરાવી દો, આ બધું તમે અમને કરાવી દો, તો એવું તો પોસિબલ નથી. એક પોલિસી અને એક જે કહેવાય સર્વાંગી વિકાસના ભાગરૂપે જેટલું આવશ્યક હોય એટલું, બાકી તો બધા રોજગાર વગરના થઈ જશે. બધા એમ કહેશે સરકાર બધું કરી આપે, એટલે એવું પોસિબલ નથી. બિલકુલ. તો જે મળ્યું છે લીલો છે દિલીપજી, એક સવાલ એ થાય કે હવે આ સહાયનો દોધ જે ક્રોધ છે શમશે ખરો અને અનામતના નિશાને 2019 છે કે પછી આ ખરેખર એક સરાહનીય પગલું છે સરકારનું? ના, એનાથી બહુ ફરક નહીં પડે કારણ કે આને રેશમાબેન હજી બહુ સમય નથી, તો પીઢ રાજકારણી નથી થયા હજી, એટલે બહુ સારું જોઈને આનંદ થાય એ બોલતા હોય ત્યારે કે હજી બી સાચું બોલી શકે છે. આપણે ઈચ્છીએ કે બધા રાજકારણીઓ આ રીતે સાચું બોલી શકે. રેશમા જેવું બોલવું તો સારું મુશ્કેલ છે. નાના નાના પીઠ થઈ જાવ તમે મોટા થઈએ ને, એટલે આપણે બદલાઈ જાય. પેલા યુવાન હોય ત્યારે આપણે આ દેશમાં હોઈએ. બિલકુલ. પીઠ નહીં થઈશું આજ બોલતા. સાચી વાત છે, જરૂરી નહીં પીઠ. આ તો પીઠ નેતાઓ પછી બદલાઈ જતા હોય છે. આજ યુવા નેતાઓમાં ખાસ અમે નહીં બદલાઈ જતા હોય છે, બદલાઈ જતા હોય છે એમનાથી વધારે. એટલે એના જેવું છે કે એ એમ કે કોઈ પણ નાનકડી યોજના આપે ને એટલે એવું કે શું કે સોનાનો સૂરજ ઉગી ગયો, પણ એવું નથી થતું. પણ હું એની સામે પેલું પણ કહું છું કે જે બી મદદ મળી એમાં કે ખોટું નથી, થોડી ઘણી તમને મદદ મળતી હોય તો ઓકે. સાવ નહોતું મળતું એના કરતા થોડું ઘણું મળ્યું, કારણ કે બાકી જે બિન અનામત વર્ગ છે એમાં પણ જે ગરીબ લોકો રહી ગયા છે એને સહાય મળતી હોય. આના થોડા જેટલા બી કુટુંબને મળે એટલા કુટુંબને એટલો ફાયદો થશે. પણ આમાં જે મને ઘણીવાર પેલા પત્રકાર તરીકે હંમેશા શંકા જતી હોય ને એમ દરેક આ સરકાર શું કરે છે, કોઈ પણ યોજના લઈ આવે ને એમાં એક યોજના એવી લઈ આવે છે જેમાં પોતાના લોકોને કોન્ટ્રાક્ટ આપીને કમાણીની તક મળી જાય. આમાં એક એવું ઉભું કરી દેવાય એવું છે, કોચિંગ ક્લાસને આમાં પૈસા આપવાના છે. એટલે આમાં સૌથી વધારે ફાયદો કોચિંગ ક્લાસવાળાને થવાનો છે. અને કોચિંગ ક્લાસવાળા કોણ હશે એ આપણને ખબર છે, એ લોકોને જ આ બધા પૈસા જશે. અને સારી શાળા હોય તો તમારે ભણાવવું છે. પણ એક જમાનામાં સરકાર એવું કહેતી હતી અને આ ભાજપની સરકારે જ કહ્યું હતું, કેશુભાઈની પહેલી વાર સરકાર આવી ત્યારે કોચિંગ ક્લાસ ઉપર તવાય બોલાવી હતી. શું કામ? તો કે કોચિંગ ક્લાસ ના હોવી જોઈએ, તમારે શિક્ષણ એટલું સારું હોવું જોઈએ શાળામાં કે કોચિંગની જરૂર ન પડે. પણ ટ્યુશન ના આપવું જોઈએ. શિક્ષણની તો ગોર ખોદી નાખી છે. સૌથી વધારે નુકસાન કર્યું હોય છેલ્લા 23 વર્ષમાં તો શિક્ષણનું છે. ખાનગીકરણ કરીને અનહદ નુકસાન કર્યું છે. એટલે સ્વીકારી લીધું છે કે એમાં તો ભણાવવાના નથી. એટલે તમે ટ્યુશન કરો અને ટ્યુશનમાં જે પૈસા આપવાના છે ક્લાસીસમાં આપવાના છે. એટલે મારી પેલી જે હંમેશા વક્ર દ્રષ્ટિ હોય છે એમાં મને આ ટ્યુશનમાં દેખાય છે કે બિન અનામત વર્ગને ફાયદો થાય કે ના થાય. અનામત નથી આપી શકતા દિલીપભાઈ, અનામત નથી આપી શકતા. જ્યારે બંધારણીય છે લિમિટેશન્સ, તો આનાથી જે સવર્ણ જે યુવકો છે યંગસ્ટર છે એનું રોષ થોડાક અંશે ઘટશે ખરો આ યોજનાથી? મુશ્કેલ છે. ફાયદો થશે ખરો? ના, એનાથી રોષ ઘટે એવું નથી લાગતું કારણ કે એટલો બહુ મેં કહ્યું પ્રમાણે મોટો ફાયદો નથી. પણ હું એટલા માટે પેલું કહું છું કે થોડા કુટુંબને પણ મળ્યો ને તો એ કુટુંબ પૂરતી વાત છે. પણ આપણે એમ ઈચ્છતા હોય એના કારણે કે આખો સોલ્યુશન આવી જશે. જે કારણસર આ પેકેજ આપવામાં આવ્યું છે કે ફરીથી અનામતનું આંદોલન ઊભું ન થાય અથવા તો રોષ ન વધે એને માટેની આ કોશિશ હોય તો આનાથી નથી થવાનું. કારણ કે ભૂતકાળમાં જ્યારે પહેલી વાર આવ્યું ત્યારે દિનેશભાઈ સહિતના બાકીના લોકોએ પણ એમને નકાર્યું હતું કે આ પ્રકારનું પંચ અથવા તો આમાં જે અમને આપવામાં આવ્યું છે અમને સંતોષ નથી. એટલે એ જો હેતુ હોય તો ન થાય. પરંતુ મદદ કરવાની સરકારની જ્યાં પણ હોય જે પણ વર્ગને મદદ થતી હોય એટલું પણ આપણે રાખીએ. પણ મેં કહ્યું પ્રમાણે પેલું જે ભોજનવાળી વાત હતી ને એમાં પણ કે 10 કે 12 રૂપિયા ભોજન આપીશું એમાં પણ મૂળ તો કોન્ટ્રાક્ટરોને જ વધારે ફાયદો થયો છે. એટલે મૂળ ટ્યુશનમાં ટ્યુશન ક્લાસવાળાને ફાયદો થશે, બીજાને થાય કે ના થાય. અને એ તો આપ જુઓ કે નાની જગ્યા પડતી હોય, તલાટીની પણ જગ્યા પડતી હોય, એમાં લાખો લોકો ફોર્મ ભરતા છે, તો મૂળ તો ક્લાસીસ વાળાને જ ફાયદો છે. અચ્છા રેશ્માજી, એમ લાગે છે કે સવર્ણોના અચ્છે દિન આવી ગયા છે આનાથી, એમ કહી શકાય ખરું?
હું તો અહીંયા એવું કહીશ ભાઈ કે જે પણ યોજનાઓ મળે છે જનતાના હિત માટે અને વિદ્યાર્થીઓના હિત માટે છે એને આવકારવી જોઈએ અને માંગ બંધ કરવાની વાત નથી. હું એ જ કહું છું, માંગ બંધ કરવાની વાત નથી. હું તો એવું કહું છું કે માંગતું રહેવું જોઈએ, કોઈ પણ સરકાર હોય માંગતું રહેવું જોઈએ. નથી મળતી પરંતુ આ બધું મળી ગયું એનાથી રાહત થાય ખરી નહીં? અને અનામત ઓબીસી ની વાત છે, ઓબીસી માં અવાજ કોઈ ઉઠાવતું હોય તો મેં પહેલા પણ કીધું કે મારી લાગણી ને મારો સમય એમની સાથે છે. પરંતુ અત્યારની પરિસ્થિતિમાં શું થયું છે કે મુદ્દો બદલાય છે, નહીં નહીં મુદ્દો ભટક્યા છે. એટલા માટે જ આજે અમે ભારતીય, એવું નથી કે ભારતીય જનતા પાર્ટીમાં રહીને અમે ઓબીસી ની માંગ ના કરી શકીએ. મેં મારા ઘણી બધી વાર ફેસબુક લાઈવમાં પણ કીધું છે કે ભાઈ તમારી માંગ સ્પષ્ટ કરો, ઓબીસી આરક્ષણ ની માંગ તમે સ્પષ્ટ કરો, તમે ઓબીસી આરક્ષણ ની ફોર્મ્યુલા આપો. સરકાર શ્રી નથી આપતું તો તમે ફોર્મ્યુલા આપો ને, કેમ કે સરકાર શ્રી આપે છે આપણે લો લડતા રહો, પરંતુ મુદ્દા સાથે કોંગ્રેસ માટે નહીં. આ તો મેં પહેલા પણ કીધેલું હતું, જે વિખવાદો થયા છે એ પણ. ઓબીસી આરક્ષણ ની માંગ કોઈ ઉઠાવતો હશે તો હું ખુદ સરકાર માં રજૂઆત કરવા જવા તૈયાર છું. ઓબીસી આરક્ષણ ની વાત છે, પણ ભાઈ સરકાર જે સામેથી આપે છે એને લોલીપોપ કહેવામાં આવે છે અને આ બધું કેલ્ક્યુલેશન કેમ બેસાડવું? તમે વસ્તુ નહીં સમજતા, જે લોકો કોંગ્રેસ ની રાજનીતિ કરી રહ્યા છે એને સરકાર કઈ પણ આપશે ને લોલીપોપ કે કોંગ્રેસ ની કરા ભાજપ ની કરો છે એમ થઈ ગયું. જનકભાઈ ખુલ્લીને કરે તો કોઈ વાંધો નથી, ખુલ્લીને કરે તો કોઈ વાંધો નથી, પણ કહેવાનો મતલબ કે સમાજને ગુમરાહ કરવા જે થઈ રહ્યું છે ને એની સામે વાંધો છે. એટલા માટે આજે હું ફોર્મ્યુલા એ લોકો પાસે માંગી રહી છું, એ સંગઠન પાસે માંગી રહી છું, જેથી કરીને એ લોકોને લોલીપોપ કહેવાનો સમય ના આવે. સરકારને એ જ કહેવાનું કે આ લોકો જે ફોર્મ્યુલા માંગે છે ને, આ જે ઓબીસી આરક્ષણ માંગે છે એ જ ઓબીસી આરક્ષણ જોઈએ છે, એ સિવાયનું બીજું કઈ જોતું નથી. બિલકુલ. બાબુભાઈ બાંગુકિયા જોડાયા છે, વકીલ પણ છે, લો પણ જાણે છે અને કોંગ્રેસના નેતા પણ છે. બાબુભાઈ, આ યોજનાથી આપને લાગે છે કે બે કદમ આગળ ચાર કદમ પાછળ કોણ થઈ જશે? કોંગ્રેસ થશે, ભાજપ થશે, યુવાઓ થશે, કે બે કદમ આગળથી ચાર કદમ પાછળ કોણ ચાલશે? એક વસ્તુ હું તમને કહું કે આપણી જે અત્યારે માંગ થઈ રહી છે અથવા તો જે કંઈ આંદોલનનો ઉદ્ભવ સ્થાન થયું છે, એ જ થયું છે કે પાટીદાર સમાજના એક વર્ગ એવો છે કે આર્થિક રીતે સદ્ધર નથી. જમીન ટોચ મર્યાદાનો કાયદો આવ્યો, જ્યારે 60માં કાયદો આવ્યો, પછી એનો સુધારો 76માં આવ્યો, ત્યારના જે યુનિટ હતા ત્યારે વાત બરોબર હતી. આજે 4 દાયકા પછી 5 દાયકા પછી જે ડિવિઝન થયું, એટલે એમનું જે હોલ્ડિંગ હતું એ હોલ્ડિંગ અત્યારે એટલું ઓછું થઈ ગયું કે એના ઉપર એ પોતાનું ગુજરાન ચલાવી શકતા નથી. આ કારણસર જે લોકો પોતાના દીકરાઓને ભણાવી નથી શકતા અથવા ભણાવ્યા પછી જે એમને સેલ્ફ ફાઇનાન્સ કોલેજમાં એડમિશન અપાવી નથી શકતા અથવા એમના દીકરાઓને નોકરીમાં જે તક મળવી જોઈએ મળતી નથી, એ લાઈન ઉપરની જે વાત છે. હવે અત્યારે જે વાત થઈ રહી છે, કોઈ પણ વસ્તુ આવે એટલે પક્ષના સ્તર ઉપરથી વાત થઈ રહી છે કે કોંગ્રેસને ફાયદો થશે, ભાજપને ફાયદો થશે. અચ્છા, યોજનાઓ જાહેર થઈ પહેલા, સૌથી પહેલા કારણ યોજનાઓ જાહેર થઈ કે સરકારે જાહેર કરી? આપ જો, એ અઘરું છે, ઈંડું પહેલાવ્યું કે મુર્ગી પહેલાવી સવાલ છે. હાર્દિકને કારણે થયું કે સરકારને કારણે થયું, એટલે એક અઘરો સવાલ છે. ને આપ તો નજીકથી જાણો છો હાર્દિક, એટલે કહું છું. ના, હું હાર્દિકને ક્યાં નથી મેં એનો જવાબ હું આપી દઉં જનકભાઈ. આંદોલન અત્યારે જયારે પણ ચૂંટણીઓ નજીકમાં આવતી દેખાય ને, ત્યારે લોકોને જે આક્રોશ છે એને ઠંડો પાડવા માટેના વ્યર્થ પ્રયત્નો થઈ રહ્યા છે. એટલે મિશન 2019 છે એમ. આ જે દિવસે પહેલું જે આયોગ ઉભું થયું હતું અને આજના આયોગના તમે જો એમાં એને કમ્પેરિઝન કરો તો 5% ફરક નથી. ભાષા સિવાયનો કોઈ ફરક હોય એવું મને કહેવાય નથી. આયોગમાં છે જ બધું, અહીંયા છે એ જ છે. નવી વસ્તુ દેખાડો મને, બંનેને લાવો કમ્પેર કરીએ. અને જે ભૂતકાળમાં જે જાહેર કર્યું હતું અને આજે જાહેર કર્યું હતું, આજે તમે માનો કે તમે આર્થિક રીતે નબળા, પેકિંગ નવું કરી નાખ્યું છે. ઓલ્ડ વાઇન ઇન અ ન્યુ બોટલ, ઇટ ઇઝ અ ઓલ્ડ વાઇન ઇન અ ન્યુ બોટલ. સરકાર સમય તો
તમારી સામે ના બોલી શકું એટલે મારી મર્યાદા આવે છે, કોંગ્રેસના નેતા છે એટલા માટે. હવે મારે એ કેવું છે જનકભાઈ કે કોંગ્રેસ જયારે હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીના સરકારશ્રી ઉપર આક્ષેપ લગાવે છે, તો એ લોકો પાસે પણ પાવર છે, શા માટે પાટીદાર સમુદાય માટે ઓબીસી નું બિલ નથી મુકતા? એને ઓબીસી નું બિલ મૂકવું જોઈએ ને. બે વાર મૂક્યું ને ઓબીસી નું બિલ મૂક્યું. ઈબીસી તો આજ છે, ઈબીસી તો આજ વસ્તુ છે, ભરાયેલું ભૂત છે ઓબીસી. ઈબીસી માં જો દિનેશભાઈ સહેમત થતા હોય કે કોંગ્રેસ ઈબીસી આપે એ ઓકે છે, ભારતીય જનતા પાર્ટી આપે ઓકે નથી, બરાબર? ને ફક્ત તમારા મગજ નું ભરાયેલું મારા મગજ નું નહીં, તમારે વિધાનસભામાં બિલ મૂકવું જોઈએ ઓબીસી નું. શા માટે નથી મૂકતા? ઓબીસી સામસામે આવે નહીં એવી વસ્તુ નથી. વિદ્રોહ પેદા થાય એના માટે આર્થિક રીતે અને સોરી સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગમાં જે વર્ગો આવે છે એમાં પાટીદાર સમાજની વર્ગની ભલામણની મારી વાત છે. એટલે ગુજરાતીમાં કહેવા જઈએ કે ઇંગ્લિશમાં કહેવા જઈએ કે હિન્દીમાં કહેવા જઈએ, અનામત જોઈએ છે બંધારણમાં જોગવાઈ મુજબ અનામત આપો. હવે બીજી વાત એ છે, નહીં બીજી વાત એ છે કે આર્થિક અનામતની જે કોંગ્રેસ જાહેરાત કરી છે એવી અનામત હજી સુધીમાં બંધારણમાં ક્યાંય છે નહીં. એટલે અમે ઓબીસી એટલે અધર બેકવર્ડ ક્લાસ કોંગ્રેસે આગી અનામતની જાહેરાત જ નથી કરી ભાઈ. કોને કોંગ્રેસે જે આપણે જે કોંગ્રેસે મેનિફેસ્ટોમાં 20% ડિક્લેરેશન કર્યું છે ઇકોનોમિક બેકવર્ડ ક્લાસનું. બીજી વાત એ છે કે પરમ દિવસે હજી અમિતભાઈ ચાવડા પોતે જાહેરાત કરી રહ્યા છે કે અમે 49% ટચ કર્યા વગર 20% અનામતની જોગવાઈ કરીશું. પણ એને બોલવામાં ક્યાં જાય છે? અમારી માંગની સિસ્ટમ સામે જે ઓબીસીમાં જે આર્થિક બંધારણ સોરી સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગનું જે કમિશન છે એમાં પાટીદાર સમાજને જે 152 જ્ઞાતિઓ સમાવવામાં આવી છે એમાં અમને એ જ કરવામાં આવે, આવી અમારી માંગણી છે. કોંગ્રેસ પક્ષ આપશે જવાબ? આપો કોંગ્રેસ પક્ષે બેન માંગવાની સવાલ તમે શું કામ ઉભો કરો છો? જે પ્રશ્ન છે એ સપોર્ટિવ છે, સવાલ ભારતીય જનતા પાર્ટી સિસ્ટમમાં છે તો સિસ્ટમ પાસે જ માંગવાની વાત છે. દિનેશભાઈ હું તમને એ જ કહું છું, નહીં તમારી મારી લડાઈ જ નથી. દિનેશભાઈ તમારી મારી લડાઈ નથી, મારી લડાઈ કોંગ્રેસ નહીં, જે કોંગ્રેસ નહીં, જે કોંગ્રેસ સમાજના વાડા કરી સમાજના માથા ઉપર રાજનીતિ કરે અને એ એક બિલ નથી મૂકી શકતો અને લાંછનો લગાવે છે એ સરકારશ્રી ઉપર, તો મારે તમારી જોડે લડાઈ નથી, મારે કોંગ્રેસ જોડે લડાઈ છે. અનામત માટે કોંગ્રેસે બિલ કોને મૂકવાનો છે? કોંગ્રેસે મૂકવાનો બિલ છે, અરે સરકાર તમારી છે, સરકાર તો એમ નહીં. તમે જે વાતો કરી રહ્યા છો કે ઓબીસી માટે ઓબીસી અમે આપીશું, ઈબીસી આપું છું, જે ગુમરાહ કરી રહ્યા છો તો સરકાર નથી આપતી. તમે બહુ સારા છો તો આપો ને, પાટીદાર સમુદાયના પડખે ઉભો છો તો આપો ને, તમે કેમ નથી આપતા? શું કરી રહ્યો છે? તમે આપો ને મરાઠા માટે ભરવાનું છે, શું કરું? તમે આપો ને રાજસ્થાનમાં, તમે આપો ને અહીંયા આપી શકો તો કર્ણાટકમાં ઉદાહરણ પૂરું પાડો, કર્ણાટકમાં ઉદાહરણ પૂરું પાડી જોવો એટલે સરકારને ખબર પડે. ચલો ગુજરાતની સરકારને નથી ખબર તો તમે આપો ને, કરવાથી કઈ ના થાય. નહીં કાકા, ખોટી વાત નહીં, સમાજના નામ ઉપર રાજનીતિ કરીને તમે, આપણે તો સમાજના નામે રાજનીતિ કરીને આપણે તો અત્યારે બેઠા છીએ, અમે તો ખુલીને બેઠા છીએ કાકા, ખુલીને દંભી નહીં કરતા, દંભ નહીં કરતા, જે છે ફેક્ટ બોલીએ છીએ. દંભ કોણ કરે છે? નહીં દંભ કોણ કરે છે? મુદ્દા ઉપર આપણે, મુદ્દા આપણે આજનો મુદ્દો આયોગ લઈને છે, આપણે હોહા નથી કરવી, કંઈક મળી જાય, કંઈક રાહત થાય એની વાત છે. દિલીપજી હવે જે વાત છે, ઘણી બધી મેં જોયું વાત થઈ, બાબુભાઈ કહ્યું કે ભાઈ જે અનામત આયોગની વાત હતી એમાં રીપેકેજિંગ જ છે, ફરીથી એક કાપ સામે આવ્યા અને ફરીથી આ બધું લઈને આવ્યા. યંગસ્ટર જાણે છે આ બધું, યંગસ્ટર તો સમજે જ છે, એને તે તો સૌથી વધારે બુદ્ધિશાળી હોય, તો આ તો બધું જાણે છે, ખબર છે કે ભાઈ આ જે તમે આમાં આપ્યું છે એ જ આ છે, એમાં કંઈ મોટી વાત છે નહીં. બિલકુલ નહીં. અને બીજું એટલા માટે આ એક સમસ્યા એ વખતે બી થોડી ઘણી ચર્ચા થઈ કે એમાં થયું છે એવું કે પેલી ખાનગીકરણ બહુ થયું શિક્ષણનું, બરાબર? એને કારણે એન્જિનિયર થઈ ગયા ચારે બાજુ, એટલા બધા એન્જિનિયર થઈ ગયા કે એટલી બધી નોકરી નથી, એને કારણે એક જે પ્રચ્છન્ન બેકારી આપણે કહેતા હોય એ પ્રકારની બેકારી ઉભી થઈ છે. સૌને વ્હાઈટ કોલર જોબ કરવી છે, હવે એ જોબ મળતી નથી, એટલે એને કારણે એક અસંતોષ ઉભો થયો કે અમે ભણ્યા, પેલા તો એડમિશન બી કદાચ ન મળે અને એડમિશન મળી જાય તો નોકરી નથી મળતી, એને કારણે જે એક અસંતોષ ઉભો થયો તો એનો ઠારવું કેમ? એટલે ઘણી વાર હું તો એ કહું છું કે આ બધી ચર્ચાથી જો આગળ વધીને આપણે એવી સ્થિતિએ પહોંચતા હોઈએ કે એટલી બધી નોકરીઓ પેદા થાય કે કોઈને માંગવાની જરૂર ન પડે, એ કક્ષાએ આપણે જતા હોય તો ભણવાની વાત છે. કારણ કે આ રીતે સહાય કરવાથી થોડા કુટુંબને મળશે પણ સમસ્યાનું નિવારણ નથી થવાનું, એને બદલે એ તરફ જવાની જરૂર છે કે આર્થિક વિકાસ થોડો વધારે તેજ બને, નોકરીઓની સંખ્યા વધે,
લોકો પોતાની રીતે વ્યવસાય કરે, આ બધું જો થઈ શકતું હોય તો આ બધી લોન આપવાની એની જરૂર નથી. કારણ કે આને જે દિનેશભાઈ ધ્યાન દોર્યું હતું કે ઘણા બધા પૈસા વેડફાઈ જાય છે ઇન્ડસ્ટ્રીની પાછળ કે એમાં, એટલે રોજગારીમાં રોજગારી તરફ ધ્યાન આપતો. કારણ કે અત્યારે શું થયું છે ભારતના આર્થિક વિકાસમાં, આપણે શેરબજાર જોયો તો લોકોને એમ થાય કે ભારત આખા દુનિયામાં બેસ્ટ છે અને ઇકોનોમીની બહુ જબરજસ્ત કરી રહ્યો છે, પણ એમાં કેટલી કંપની ચાલે છે, એમાં જે મિડલ લેવલની અથવા તો લોઅર લેવલની વાત કરો છો, કંપનીમાં તો લોકો પૈસા ગુમાવ્યા છે, શેરબજારમાં ગુમાવ્યા છે. કારણ કે એમની જે પેલું હોય છે, એનો મતલબ એ થયો કે જે નિષ્ણાંતો કહેતા હોય છે કે જીડીપી વધ્યો છે એ વાત સ્વીકાર્ય છે, પણ જીડીપીના રેશિયાના પ્રમાણમાં તમારે રોજગારીનું સર્જન થવું જોઈએ એ નથી થઈ શક્યું, એ આપણા માટે બહુ એક કપરો કાળ છે. એટલે પોલિસી લેવલે રોજગારી વધે, સંખ્યા વધે રોજગારીની, એ પણ આપણે વિચારવું પડે એવું છે. રોજગારી માટે પણ કંઈક વિચારવા જેવું છે. હું તમને કહું, રોજગારી વધે ક્યાંથી? આજની તમે પરિસ્થિતિ જુઓ તો આ સરકાર જ્યારથી આવી છે 95 ત્યારથી નવી ભરતીઓ સુધીની તમામ પ્રક્રિયાને રોકી દીધી છે અને આઉટસોર્સિંગ કરે છે. હાઈકોર્ટમાં પણ હાઉસકીપિંગ આઉટસોર્સિંગ થાય છે, હોસ્પિટલમાં જાઓ આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટ, ગવર્નમેન્ટમાં જાઓ આઉટસોર્સિંગ. નોકરી આપી નથી, જેને તમે નોકરી આપો છો એને સુપ્રીમ કોર્ટે આટલા સુધી તમારા ઉપર ધોબી પછાડો આપી કે ભાઈ તમે ફિક્સ વેજીસથી માણસો નથી રાખી શકતા. ગવર્નમેન્ટ શુડ બી આઇડલ એમ્પ્લોયર. રાજસ્થાનનું ઉદાહરણ છે આપની સામે, અત્યારે ગુજરાત હાઈકોર્ટનું, એટલે ગુજરાત હાઈકોર્ટનું જજમેન્ટ સામે સુપ્રીમ કોર્ટમાં ગયા છે, એને કેમ નથી થવા દેતા? વિદ્યા સહાયક, પોલીસ સહાયક, વિદ્યુત સહાયક, બધે જગ્યાએ સહાયક કરી, અને આનાથી મોટું એક્સપ્લોટેશન આ સરકાર કરવાની નથી. અને એમ કહેશ કે અમે નોકરી ઉભી પેદા કરીએ છીએ. તમે જયારે 2014 આવ્યા ત્યારે કીધું કે અમે દર વર્ષે 1 કરોડ નોકરી પેદા કરશું, 4.5 વર્ષ પછી 4 લાખ નોકરી, 4.5 વર્ષ પછી 4 લાખ નોકરી પેદા કરી 4 કરોડ ની સામે, અને વાતો કરે છે કે અમે આટલો બધો વિકાસ કર્યો. આ જેઠાલાલ ની સાસુ જેવું છે, નામ સંભળાય પણ દેખાય નહીં. સરકાર નોકરી આપવા બેસે ને તો આપણે પેલી કહેવત છે ને કે પેલું મોગલો નગારે ગયા, એમાં સરકારે પગારે જતી રહી, એટલે એ તો કરાયું નથી. ફિક્સ પગારમાં તો હું માનું કે ફિક્સ પગાર આપો, લોકો લાઈન લગાડે છે, લોકોને સરકારી નોકરી જોઈએ છે, ફિક્સ પગાર નથી. 5 વર્ષ સરકારી નોકરી મળે એટલે જંગ તરી ગયા, એટલે એ માનસિકમાંથી પણ આપણે બહાર આવવું જોઈએ એવું વ્યક્તિગત રીતે માનું છું. પણ નોકરીનું સર્જન નથી થતું સરકારી, એટલે ભણી લેશે ચલો બિલકુલ. એટલે 14 લાખ નોકરીઓ રેલવેમાં બાકી છે. અરે એક ઉદાહરણ આપી દો એમાં. દર વર્ષે ગુજરાતમાં, ગુજરાતની વાત, યુનિવર્સિટીમાંથી 10 લાખ લોકો નીકળે છે, એમાંથી લગભગ 10,000 ને નોકરી મળતી, વધારે કહું 10,000 ની નોકરી મળતી હશે, બાકી જે 9,90,000 એ ક્યાં ગયા? દર વર્ષની આ પ્રોસેસ છે, એ ગંભીર સમસ્યા છે. પરંતુ દિનેશભાઈ, સ્વરોજગાર માટે 10 લાખ સુધીની લોન 5% વ્યાજે, સાદા વ્યાજે મળશે, આવક મર્યાદા 3 લાખ રૂપિયા હોવી જોઈએ. હવે આપ તો જુઓ કે આવક મર્યાદા 3 લાખ રૂપિયા હોવી જોઈએ, આમ પકડો કે આમ પકડો, સરખું જ છે બધું. જો સૌથી મોટી વાત, સરકારે આજે સ્વરોજગાર માટે વાહન લોન ની વાત કરી કે તમે વ્હીકલ લેવું હોય તો સરકાર પૈસા આપશે અને એમાં હાઇપોથેકેશન નાખશે. રોજગારી એટલે હું એમ કહું છું કે આજે ગુજરાત ના તમે કોઈ પણ ગામમાં જાઓ અને ફક્ત 7-12 ના દાખલા લઈને પણ તમને વાહન મળે છે. એટલે હાઇપોથેકેશન વાહન ની લોન ની જે જાહેરાત કરી એ રોજગારનો પ્રશ્ન જ નથી. અને બીજી ફક્ત સરકાર જાહેરાત એટલી એમાં ઓછી કરી છે કે ભાઈ તમને 5% ના વ્યાજથી આપીશું, જે 2% વધારે વ્યાજ. ટૂંકમાં આજે તમે માર્કેટમાં લેવા જશો તો પ્રાઇવેટ બેંકો અને સેક્ટર બેંકો 7% વ્યાજથી આપે છે લોનો. હવે આ વસ્તુ સરકારે આવી રીતે કરી. બીજી 3 લાખની જે ક્રિમિનલ મર્યાદાની વાત છે, એ તો સૌથી મોટી ખરાબ પરિસ્થિતિ છે. આજે ગુજરાતનો કોઈ પણ પરિવાર એવો નહીં હોય કે જેની ક્રિમિનલ વ્યાખ્યામાં 3 લાખ રૂપિયા જો રિયાલિટી રિટર્ન ભરતા હોય એની વાત કરી રહ્યો છું. આજે ક્રિમિનલ એરિયા તમારે 6-7 લાખ રૂપિયા, તમે સ્વાવલંબન યોજનામાં 6 લાખ રાખો છો, એસટીએસસી ઓબીસી ના લાભ લેવા માટે 7 લાખ ની રાખો છો, 12 લાખ હવે 11 લાખ કરી તમે. હવે એ જે બધી વસ્તુ થઈ રહી છે એમાં તમે આમાં મજાક સિવાય તો કઈ દેખાતું નથી. બીજી વાત, તમે જે કરી લોન ની અને સબસિડી ની, તમને ખ્યાલ હશે કે ખેડૂતોને વ્યાજે લોન આપે એમાં નાફેડ 3% સબસિડી આપે. આજે સરકારે એવું કીધું કે જો અમે લોન આપશું 7.5% બેંકમાં લોન, એમાં 5% સરકાર સબસિડીમાં આપશે, વ્યાજમાં, મુદ્દલમાં નહીં. હવે જે વિદ્યાર્થીઓને તમે ભણાવવાની વાત કરો છો ને, તમે પોતે સમજ નાખી દેજો. એક બાબત એક મસ્ત મજાની છે, આપ જો કે વચ્ચે થી અભ્યાસ છોડી દો તો તમની લોન તાત્કાલિક વસૂલ હશે. ક્યાંથી લાવશો? પેલા તો સૌથી મોટી વાત એ છે કે 70% વાળા છોકરાને એડમિશન નથી મળતું, આ લોન લેશે કોણ? એટલે એડમિશન મળશે તો લોન મળશે. જનકભાઈ, અહીંયા તો બધાની વાતો સાંભળીને એવું લાગે છે કે ત્રુટીઓ જ કાઢે છે. આપે પણ કીધું કે બહુ સારું. નહીં, મેં તો જે વાસ્તવિકતા તો એ કીધું, મને સમજાવો. મેં વાસ્તવિકતા તો એ કીધું, ભાઈ
જનકભાઈ જનકભાઈ આખા દેશમાં કેટલા રાજ્યોમાં ભારતીય જનતા પાર્ટી છે એમ તો નહીં હોય, તમે જનતાના જનાધરને મૂકીઓની વાત નથી, હું આને ત્રુટીઓ ગણતો નથી, તો પછી એમના કામને એક જ દ્રષ્ટિમાં એક વિરોધના ભાગ રૂપે ખાલી નકારી કાઢવા હોય તો મને એવું લાગે છે કે ત્રુટીઓ કે તો સરકારે જે રિયાલિટી છે જે રિયાલિટી છે એની પર તો અભ્યાસ કરવો જોઈતો હતો, એમને એક બાજુ એવું કહી રહ્યા છીએ કે ભણવા માટે એડમિશન નથી મળતા, એક બાજુ આપણે એવું કહી રહ્યા છીએ કે ઘણા બધા એન્જિનિયરો છે એમને નોકરીઓ એન્જિનિયરો છે નોકરી નથી એમ વાત છે. તમને એ જ કહું છું જનકભાઈ કે આ લોકોના બધાની સાંભળજો, બધાની વાત એક એક બ્રેક માંડી રોકાવવો પડશે, સમય ઓછો છે, એક બ્રેક માંડી રોકાઈશું, પરંતુ બ્રેક બાદ આખરે ચર્ચા કરીશું કે આ યોજનાઓ છે કે મેં પહેલા જ પણ કીધું કે કોને કહું એના ગામમાં કેટલો ગાજી ગયો છું, પૂછવા ગયો ને દાજી ગયો છે, આ યોજનાથી કોણ દાજી રહ્યું છે પણ એક સમજવાની જરૂર છે. બ્રેક બાદ આપ જોતા રહો વાદ વિવાદ. બિન અનામત વર્ગ છે એના માટે પિટારો ખોલ્યો છે સરકારે, હવે આ જે આયોગ બનાવ્યું હતું એમાંથી જ આપ્યું છે કે પછી ખરેખર આ સહાય મળશે એ પણ એક મોટો સવાલ છે, વિદ્યાર્થીઓ માટે રાહતની વાત છે, જે મળ્યું જોઈએ લઈ લેવું જોઈએ. મૂળ મુદ્દો એ છે કે આખરે આ જે પિટારો ખુલ્યો છે એનાથી જે આક્રોશ છે સમણ સમાજનો એ થમશે. બાબુભાઈ એ જ સવાલ એ થાય કે ખરેખર યોજનાઓ આપણે જોઈ તો આમાં તો મોટાભાગે રાહત છે અને આ રાહતથી ખરેખર વિદ્યાર્થીઓને તો ફાયદો થવાનો જ છે, એમાં કોઈ 1% પણ શંકા નથી. કયા વિદ્યાર્થીનો ફાયદો થશે મને કહો. ચલો 12 સાયન્સ પછી જેને રિસર્ચ કરવી હોય 15 લાખની લોન આપી, લોન તો મળી. અત્યાર સુધીમાં કેન્દ્ર સરકારે પણ જાહેરાત કરી છે કે આ, અને જ્યારે મનમોહન સિંહની યુપી સરકાર હતી ત્યારે એવું જાહેરાત થઈ હતી કે એમાં કોઈ પણ ગેરંટીની જરૂર નહીં પડે. જેવી સરકાર બદલાઈ ગઈ એટલે અત્યારે કોઈ પણ એજ્યુકેશન લોન તમે ઓર્ડિનરી લોન લેતા ઇન્ડસ્ટ્રીઝમાં જે લોન લેવા જાવ છો એટલી ગેરંટી અને સિક્યોરિટી ના આપો ત્યાં સુધી કોઈ લોન મળતી નથી. આમાં બી એવું છે, આમાં જ થવાનું. હવે તમે એમ કહો કે 3 લાખ રૂપિયા સુધીની તમારી આવક હોવી જોઈએ કુટુંબની. 2016-17 ગુજરાત સરકારના આંકડા પ્રમાણે ગુજરાતની જે પર કેપિટા ઇન્કમ છે એ 1,56,000 છે. એટલે તમે સ્વીકારીને ચાલો છો કે એક કુટુંબમાં 4 માણસો હોય એટલે 4.5 અને 6 લાખ રૂપિયાની ઇન્કમ પર કેપિટા તમારા ડિક્લેર કરેલા ફિગર પ્રમાણે છે. 2016-17 ની આપણે વાત નથી કરતા, એમાં 5% એડ થાય દર વર્ષે, લગભગ 7% તમારો હોય તો 7% એડ કરી દેવા પડે. બિલકુલ એ નથી કરવા. ચાલો તો તમે 6 લાખ રૂપિયાની ઇન્કમ તો દરેક માણસથી ધારીને ચાલો છો એઝ પર યોર જીડીપી, એઝ પર યોર પર કેપિટા કન્ઝમ્પશન એન્ડ ઇન્કમ, બરોબર? તો ક્યાં કન્સેપ્ટમાં આવશે? તમે કોને લોન આપશો? તમે તમારી દ્રષ્ટિએ બધા 6 લાખથી વધારે કમાય છે રેશ્માજી? એટલે આ છે ને જીમિક્સ છે જનકભાઈ, એટલે મિક્સ સિવાય કશું જ નથી, આમાંથી કઈ કશું કોઈને મળવાનું નથી, કશું જ નથી મળવાનું. નહીં જનકભાઈ, એ પૂરી રીતે હું કાકાની વાત જોડે સહેમત ના થઈ શકું. મેં સૌથી પહેલા જ તમને કીધું હતું કે મને આમાં એક જે આવક મર્યાદા છે એમાં મને એવું લાગે છે વધારે કરવી જોઈએ, પહેલા જ મેં કીધેલું છે એટલી કરવી જોઈએ. હા, હું માનું છું કે જે રીતે યુવા સ્વાવલંબન યોજનામાં એમાં 6 લાખની જે આવક મર્યાદા આપી છે એ ત્યાં સુધી પહોંચાડવી જોઈએ, હું એવું માનું છું. કારણ કે હું એટલી બધી પણ નિષ્ણાંત નથી કે આ બધી યોજનાઓને એક જ ઝટકામાં સર્વે કરી શકું. નિષ્ણાંતોને વડીલો જોડે ચર્ચા કરી અને હું પણ રજૂઆત કરીશ કે આવક મર્યાદા વચ્ચેથી અભ્યાસ છોડી દે તેને લોન તાત્કાલિક વસૂલાશે. હવે વસૂલાશેનો મતલબ શું? આપશે ક્યાંથી? ત્યારે એને જાહેરાત કરેલી કે દરેક સ્ટુડન્ટ ના ઉપર એના જે એજ્યુકેશન ના જે સર્ટિફિકેટ હોય એના ઉપર જ લોન લખવાની. અચ્છા, એટલે કોઈ પણ જગ્યાએ નોકરી કરવા જાય એટલે એના સેલરી માંથી અમુક પર્સન્ટેજ 5% કે 7% સેલરી માંથી કાપવાનું, નોકરી મળે પછી કટ થઈ જાય. જનકભાઈ, એટલે જ્યાં સુધી એને નોકરી ન મળે ત્યાં સુધી એને પૈસા ચૂકવવાની જવાબદારી પેદા ન થાય. એના પણ નીતિ નિયમો, એની નીતિ નિયમો બહાર આવે છે. હું એ જ કહું છું, એવું નથી, જે જવાબદારીના ભાગ રૂપે જે પણ નીતિ નિયમો ઘડાતા હોય જવાબદારીના ભાગ રૂપે જનકભાઈ એક વસ્તુ સમજવા જેવી છે કે કોઈ પણ વ્યક્તિ હોય એને કોઈ એમનેમ તો કશું ના આપી શકે. એક સિસ્ટમ ચલાવી રહ્યા છીએ, એક દેશ
ચલાવી રહ્યા છે કે રાજ્ય ચલાવી રહ્યા છે, તો સિસ્ટમના ભાગરૂપે જે પણ નીતિ નિયમો ઘડી અને આપવાની વસ્તુ છે. બાકી તમે સમજો કે પ્રજા શું કરશે. પ્રજા તો ક્યારે, માન લો કે દરેક વ્યક્તિ એવા ના હોય, પણ આપણે જોઈ રહ્યા છીએ કે આપણી જ પ્રજા, આજે આપણું ગુજરાત દેશ ઝીરો ક્રાઇમ નથી, ઇટ મીન્સ કે પ્રજા કંઈક ને કંઈક નેગેટિવ માનસિકતા ધરાવી રહી છે. આવું પણ આપણે વિચારી શકીએ કે કોઈ મિસયુઝ ના કરે, જે હકીકતમાં જરૂરિયાત છે. અને હું એ જ કહેવા માંગુ છું કે જે જવાબદારીના ભાગરૂપે જે નીતિ નિયમો ઘડાતા હોય એને સ્વીકારવા જોઈએ. એમાં પણ આપણે એમ કહીએ કે તમે લોકો એવી વસ્તુ નથી કાકા, એમને એમ તો કોણ પૈસા આપે છે. હું તમને કહું, નીતિ નિયમોના ભાગરૂપે જે ઘડાતા હોય સ્વીકારવાના કે નહીં. વીએસ હોસ્પિટલ ને શું સ્વતંત્રતા અને સ્વચ્છતામાં ફેર છે કાકા? આ બે શબ્દોનો ભેદ આપણે જે તમે અમને શીખડાવો છો, એ જ ભેદ આમાં આપણે સમજવો પડે. નીતિ નિયમ સમજીએ સમજીએ. તમે અત્યારે મહા અમૃતમય યોજના લાવી અને લોકોને સારવાર નથી થઈ એક સ્વીકારો છો કે શિક્ષણ મોંઘું થઈ ગયું, એમબીએ થયા પછી ડૉક્ટરને પોસ્ટ ગ્રેજ્યુએટ કરવું હોય કે સુપર સ્પેશિયાલિટી કરવી હોય તો બીજા 4 કરોડ 5 કરોડ ન ખર્ચે જ્યાં સુધી ભણીને તૈયાર નથી થતો. એટલે તમને 5,000 ઓપરેશન કરતા હતા, અત્યારે 1,00,000 છે કે 1.5 લાખ છે ઓપરેશન નથી થતા. તો તમે ત્યાં મહા અમૃતમયીમાં યોજનામાં પૈસા આપો છો તો 10 મેડિકલ કોલેજ કરો ને, કે જેને 6,000 ભણાવો તો તમારે તમારે આજે તમારા આજે તમારી સિસ્ટમ છે. નહીં જનકભાઈ, આ વસ્તુ તો માત્ર ને માત્ર વિરોધ પક્ષમાં બેસીને કોઈ પણ રીતે સરકાર ઉપર આંગળી ઉઠાવવા માટેના તો એમની પાસે હજારો મુદ્દા રહેવાના છે, સમજો. મારે અહીંયા કોઈ એમ લોકોના વિરોધ પક્ષ માટેના કોઈ શબ્દો નથી બોલા. હું તો એટલું જ કરું છું કે કેટલા રાજ્યોમાં બચ્યા છે એટલું જોઈ લો, એટલે એનાથી વધારે મારે કોઈ શબ્દ નથી બોલવા. ભાઈ, મારે એટલું જ બોલવું છે કે તમે એમાં એમાં પણ ઓબ્જેક્શન લો છો કે જે નીતિ નિયમો ઘડવામાં આવે છે, જે રૂલ રેગ્યુલેશન ઘડવામાં આવે છે, એને પણ તમે એમ કહો છો કે આવા સરકાર જે કરે બધું સાચું અને બાકી બધા કરે ખોટું. તો અમે ક્યાં સરકાર અત્યારે જે કરી રહી છે, અત્યારે સરકાર છે કે વિરોધ કરો, આ જનતા માટે અવાજ ઉઠાવો, અવાજ ઉઠાવો, તમે અવાજ ઉઠાવો, તમે પાટીદાર સમુદાય માટે અવાજ ઉઠાવો, તમે ઓબીસી આરક્ષણ માટે અવાજ ઉઠાવો. સાચું ઉઠાવો, દેશમાં ક્યાં હોય, તમારે ઉઠાવવું જોઈએ. હું તમને, હું પક્ષમાં બેસીને તમને સમર્થન આપવા તૈયાર છું. ઓબીસી નો અવાજ ઉઠાવો. 2015 ઓગસ્ટ માં ઓબીસી નો જો કાકા, અમે કોંગ્રેસ માટે આંદોલન નતું કર્યું, અમે કોંગ્રેસ માટે આંદોલન નતું કર્યું જે વસ્તુ ત્યારે અમને આર્થિક બેઝ ઉપર જે સ્વીકારવાની વાત હતી એ અમે સ્વીકાર્યું ત્યારે એ લોકો એ લોલીપોપ કીધું. આજે આજે એ લોકો ઈબીસી માંગી રહ્યા છે. આજે એ માંગતું નથી. તમારું તમારી પ્રશ્ન અમે ભૂલી ગયા કે ઈબીસી તો એને પણ નતું સ્વીકાર્યું. પહેલી વાત હતી ત્યારે રેસ્ટોરન્ટ ઈબીસી માં યાદ શક્તિ માં થોડો ફેરફાર બદલી જાય અને કોઈ કામગીરી થઈ જાય તો અમારે એ જ કરવાનું. બેન, અત્યારે જે મુદ્દો, હું તો તમને કહું છું, તમે ઓબીસી ની માંગ ઉઠાવો, તમારે જોડે છું. આ મંચ ઉપરથી કહું છું, હું તમારી જોડે છું. પ્રશ્ન એ છે કે આ અનામત નો પર્યાય નથી. પેલી ટૂંકી વાત તમને એ કરી દઉં કે અનામત નો પર્યાય નથી. સરકાર સ્વાવલંબન યોજના આપે, આયોગ દ્વારા જાહેરાતો થાય, પણ આટલી બધી રીતે ભેદભાવ રાખીને જે જાહેરાતો થાય છે. મેં તમને શું કીધું કે ટાટા ઇન્ડસ્ટ્રી 33,000 કરોડ નું બજેટ લઈને આજે 1 વર્ષમાં એ જમીન સહિત ના પૈસા આપી દેવામાં આવ્યા, એને 5 વર્ષ પછી એનું રીપેમેન્ટ લોન નું ચાલુ થશે. થોડી 20 વર્ષ પછી છે અને એક પૈસા ના વ્યાજે. અને મારે સાંભળો, એ જે બજેટ આજે, આમાં તો 500 કરોડ કે 1,000 કરોડ રૂપિયા વપરાવાની વાત છે. એ બજેટ 33,000 કરોડ નું હોય કે 20,000 કરોડ નું હોય, એ બજેટ જો આમાં વાપરવામાં આવ્યું હોત તો આજે વ્યાજે પૈસા ના દેવા પડ્યા હોત. પહેલી વાત. બીજું, તમે વિદ્યાર્થીઓને ભણાવવાની વાત કરી રહ્યા છો, એક બાજુ વ્યાજે લોન આપવાની વાત કરી રહ્યા છો, એટલે સૌથી મોટી એ વાત છે કે તમે 500 કરોડ રૂપિયામાંથી તમે 200 કરોડ રૂપિયા વ્યાજે આપવાના છો, એમાં પણ તમારે 4% વ્યાજે લેવું છે. અને કોની પાસેથી? તમે જેને ગરીબ ગણાવી રહ્યા છો, તમે જેને 3 લાખની મર્યાદામાં ગણાવી રહ્યા છો, કે ભાઈ જે લોકો ખરેખર ગરીબ છે, જેના માટે અમે સહાય કરવા માંગીએ છીએ, એને તમે આપી રહ્યા છો. જેના ઇન્કમટેક્સના રિટર્ન હોય છે એને તમે 12% વ્યાજે લોન આપવાના બદલે મફતમાં લોન આપો છો. એટલે આ ભેદભાવવાળી નીતિમાંથી સરકારે યોજના જાહેર કરી, એનું તો મેં પહેલા પણ મીડિયામાં કીધું કે હું સ્વીકારું છું અને આવકારું પણ છું, પણ આ જે અત્યારે જાહેરાતોમાં જે વ્યાજ આટલા લોકોને, હવે 70% થી નીચેના લોકોએ શું કરવાનું? 12મા ધોરણ પછી સરકારની સહાય નહીં આપવાની? તો તમે ગરીબ હોય કે ગમે તે હોય, હોશિયાર છોકરાઓને કે તમે જે શિક્ષણની વાત હતી, વાત સારી કહી છે, શિક્ષણની સમક્ષ વાત છે. અને બીજી વાત એ છે કે દરેક ગરીબ પરિવારને આ લાભ મળે,
એના માટેના જે મર્યાદાઓ હોય એ. હવે ટ્યુશન ક્લાસીસ તમને કદાચ ખબર હશે, ટ્યુશનની વાત કરી છે, કોણ લઈ જશે ટ્યુશનમાં? ક્લાસીસ શું કામ ચલાવવા પડે છે? સરકાર બે બાબત જાહેરાત કરશે કે અમારું શિક્ષણ નબળું છે એટલે અમે ક્લાસીસ માટે આ યોજના જાહેર કરીએ છીએ. એ તો ફોર્સ થોડું થઈ શકે કોઈને કે ક્લાસીસ કોને જવું છે, ફોર્સ ના હોય ને તો વ્યક્તિગત બાબત. ક્લાસીસ ચલાવવાની વાત સરકાર સ્વીકારે છે ને? ઇન્ડસ્ટ્રીને પૈસા ના આપો, પણ મૂળ વાત બીજી રીતે એને સાચી વાત એટલા માટે કહું છું કે આજે આ એવી સુવિધાઓ છે જે બધા નાગરિકોને મળવી જોઈએ. તમને આરોગ્ય, શિક્ષણ અને આરોગ્ય આ બે વસ્તુ એવી છે કે તમે એને જો ફ્રી કરે બધાને જ, બધા એટલે બધા લોકોને સરળતાથી શિક્ષણ મળે અને તમને બીમાર પડો તો તમને ચિંતા ન થાય, તમને આરોગ્યની સુવિધા મળી જાય, બે મળી જાય તો પછી માણસ પોતાના માટે તો લડી શકે છે, પોતાના ગુજારા માટે પોતે મહેનત કરી શકે છે. પણ આજે હાલત એ છે કે તમારે બીમાર પડો તો તમારી હાલત ખરાબ થઈ જાય છે અને સરકારી શાળાઓમાં સંખ્યા ઘટતી જાય છે. બીજી વાત, સરકારે જાહેરાત એવી કરી હતી કે એસટી એસસી ઓબીસી ને જે લાભો મળે છે એના સમકક્ષ બિન અનામત વર્ગમાં અન્યાય નહીં થવા દઈએ. આમાં ક્યાં સમકક્ષ શું વસ્તુ આવી? લોન ભણવામાં તો નહીં, અને બીજી વાત એ છે, હું એમ કેવા માંગુ છું કે રોજગાર માટે તમે વ્યાજે પૈસા આપો, વ્યાજ વ્યાજબી છે, ઓછા વ્યાજે આપો, પણ તમે ભણવા માટે વ્યાજે આપવાની વાત કરો છો. કોઈ તો પછી એક વાત કહી દઉં, કોઈ સમાજની કમ્પેર બંને સરખા ના હોય, પાટીદાર સમાજ સરખો ના હોય, ક્ષત્રિય સમાજ સરખો ના હોય, દલિત સમાજ સરખો ના હોય, આવતા એટલે દરેક રીતે તોલાયું છે. આપણે એ વસ્તુ જોવાની જરૂર છે કે જે મેં તમને કીધું કે યુવા સ્વાવલંબન યોજનામાં, એક મિનિટ દિનેશભાઈ વાત કમ્પ્લીટ કરો, તમારે વિરોધ કરવો હોય તો તમે કરો, તમે જો છો તમે ચૂપ થાઓ, તમે એમ કીધું કે સરકારે એક જ યોજના જાહેર કરી હોય, આજે જે યોજના જાહેર કરી છે એની માટે ડિસ્કસ થઈ છે, એની માટે ડિસ્કસ થઈ છે અત્યાર સુધીમાં ઘણી બધી એવી યોજનાઓ છે જે માટે જે પણ જરૂરિયાત હોય નીડ પૂરી કરે, બાકી કોઈ શોખ પૂરા ના કરી શકે. દિનેશભાઈ સર્વાંગી રીતે જે પણ સરેરાશ રીતે જે બેનિફિટ મળે છે એ બેનિફિટ આપણે જોવો જોઈએ. આપણે એક ને એક વસ્તુ ને એમ કહીએ કે આમાં આ નુકસાન છે, આમાં આ છે, તો એ વસ્તુ મને યોગ્ય નથી લાગતી. આમાં મુશ્કેલી એ છે કે આજે પેલા કોલેજની વાત જવા દો, બાળ મંદિરમાં બાળકને દાખલ કરવો એટલે વાલીને પરસેવો છૂટી જાય છે, લાખ લાખ દોઢ દોઢ લાખની ફી. આપણે બાળ મંદિરમાં વિચારતા હોઈએ તો તમે ક્યાં જઈને એવું બી દુનિયાભરમાં ક્યાંય આવું જોવા નથી મળતું. કોલેજનું શિક્ષણ બધી જગ્યાએ મોંઘું છે, પણ કોલેજ સુધી તમને ફ્રી શિક્ષણ મળે, કોલેજ સુધી બધે ફ્રી છે, બધે ફ્રી હોય છે, બધી સારા સારા દેશોમાં પ્રાથમિક શિક્ષણ અને ફરજિયાત છે અને ફરજિયાત પણ હશે, પણ એ નથી. આજે આપણે બાળ મંદિરમાં બાળકને મૂકવો હોય ત્યારથી વાલીને ચિંતા થતી હોય તો ક્વોલિટી તો ક્યાંથી ચિંતા થાય? એટલે કમસે કમ એ કરવાની જરૂર છે. તો મોટા ભાગની સમસ્યા હાલ થઈ જાય, બે બહુ અગત્યની છે, રોડ રસ્તા પાણી એ બધું તો છે જ, પણ આરોગ્ય અને શિક્ષણ એટલા બે મોટા સવાલ થઈને ઉભા થયા છે. અને આપણી વિશાળ વસ્તી છે, આ બેની સમસ્યા અમે હલ કરો કે 12મા ધોરણ સુધી તો કોઈ પણ બાળક હોય, કોઈ પણ જ્ઞાતિનો કોઈ પણ બાળક હોય એ ખૂબ સારી રીતે ભણી શકે, એને કોઈ પણ ફી નથી થવાની. દિલીપભાઈ, તમે શિક્ષણ આરોગ્યની વાત કરો છો ને, તમને થોડા ટાઈમ પહેલા જાઓ કે દરેક જિલ્લામાં એક મેડિકલ કોલેજ અમે સ્થાપશું, એ લોકો જાહેરાત કરીને 7 જિલ્લામાં પ્રાઇવેટ મેડિકલ કોલેજ સ્થાપવાનું, અને 2019માં એ શરૂ થશે, જેમાં પાટણ, અમરેલી 7ની જે સિવિલ હોસ્પિટલની પ્રોપર્ટી 2,000-3,000 crore, 4,000 crore, કોઈ તમને પાટો પણ મફત ની બાંધી આપે,
શિક્ષણને બિઝનેસ બનાવો ને એ બી મોટા મોટી થઈ એને કારણે બાકીના બધા બિઝનેસ અટકી પડ્યા છે. શિક્ષણને કમસે કમ બિઝનેસ ના બનાવે પણ સરકાર ના બનાવે. તત્વ ચિંતક રહી ચુક્યા છે. એમને એક વાક્ય યાદ આવી રહ્યું છે આ સમયે. એમને એવું કીધું કે એક સ્કૂલ ખુલશે તો 100 જેલ બંધ થશે, પરંતુ આજની જે શાળાઓ છે જેલ જેવી લાગી છે. એ જ હકીકત છે ને એટલા જ માટે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. એક વાત કે ભાઈ તબીબ વકીલ ટેકનિકલ સ્નાતક માટે 10 લાખ સુધીની સહાય આપવાની વાત કરી છે. આ તો બાબુભાઈ આપ માનશો કે ભાઈ આ સારી બાબત છે કે ભાઈ આ સહાય મળશે? સહાય તો સારી, હા લોન છે, સહાય નથી સાહેબ. લોન છે, મળે તો સારી. સવાલ એટલો છે કે જે રીતે પ્રોસિજરલ આસ્પેક્ટ એ લોકો હજી કોઈ ડિક્લેર નથી કર્યા, પણ અત્યાર સુધીનો જે અનુભવ છે એ પ્રમાણે આ ફક્ત કાગળના વાઘો છે. ના, એને કીધું છે 7.5 થી વધારે લાખની લોન છે એ બેંકમાંથી લેવાની છે. કોઈ બેંકો આપતી નથી. 2017 જામીન જોઈએ. મનમોહન સિંહ ની યુપીએ ની સરકાર ત્યારે એમ કીધું કે પ્રાઇમ મિનિસ્ટર વિલ બી યોર ગેરંટર. તમારી લોન આપો એને ગેરંટર પ્રાઇમ મિનિસ્ટર ઓફ ઇન્ડિયા હશે, અને એક તમે નહીં પૈસા ભરો તો ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા પૈસા ભરશે. પણ સાથે શરત એટલી મૂકી હતી કે તમારા જે માર્કશીટ છે, તમારા ડિગ્રી સર્ટિફિકેટ છે, એના ઉપર જ લોન રિમાર્ક્સ આવશે, યુનિવર્સિટીઝ આપશે કે ધીસ ઇઝ લોન અનપેઇડ. એટલે જ્યાં સુધી તમારી લોન તમે સર્વિસ કરો ને લોન રિપે ન કરો ત્યાં સુધી તમારા સર્ટિફિકેટ ઉપર આવેલો, કોઈ પણ પ્રાઇવેટમાં તમે જાઓ કે તમે ગવર્મેન્ટમાં જાઓ, કે તમારી જવાબદારી કાયદો પસાર કરીને તમારી જવાબદારી કે 3% કે 4% કે 5% સરકાર જે સેલરીમાંથી કાપે એ પૈસા તમારી લોન વગર વ્યાજે ભરાય નહીં. નોકરી તો મળવી જોઈએ ને પહેલા. આપે વાત કરી નથી આપણે નોકરી મળવાના કે જનક. બે મુદ્દા છે. તમારે નિયમો રાખવા પડે, કારણ કે નહીં તો અરાજકતા થાય. તમે તમે લોન આપવા માંડો અને જેને જોતીઓને લે એ તો ન કરી શકે. તમારે કંઈક કરવું પડે. કોંગ્રેસે વિચાર્યું એ પણ સારો આઈડિયા છે કે ભાઈ તમે લોન લખીને રાખો અને તમને પગાર મળે એમાં વસ્તુ પડે, એવું કંઈક તો કરવું પડે. એટલે કાં તમારે ગેરંટી લેવી પડે, કાં તમારે નિયમો રાખવા પડે, અથવા તો તમે કોંગ્રેસે પોસિબલ નથી. એટલે કંઈક કરવું પડે. પણ એટલે સાવ આપી દેવા વાળી વાત નથી. એટલે એમાં બીજેપી નિયમ બનાવે મને પણ બહુ વાંધો એમાં નથી લાગતું. પણ હું તો આ પદ્ધતિના જ વિરોધમાં છું કે આ કરવાને બદલે તમે શિક્ષણ શિક્ષણ ની વાત છે. માછલો ને ઉડતા કરી નાખી છે, પક્ષીઓ ને તરતા કરી નાખ્યું છે આજના શિક્ષણ. આ તો હકીકત છે. ભાઈ વાત તમારી 100% સાચી છે કે મિલકત ના હોય તો ક્યાંથી લાવે. પણ હું એવું માનું છું કે જે નીતિ નિયમો ઘડાયા છે એમાં ક્યાંય પણ ત્રુટીઓ હશે તો સરકાર શ્રી આગળ પણ સુધારશે, અને ક્યાંય અડચણ હશે તો જ્યારે જનતામાંથી પણ અવાજ ઉઠશે ત્યારે સ્વીકાર્યું છે એવું નીતિનભાઈએ પણ કહ્યું છે કે તમારા સૂચનો પણ તમે જણાવી શકો છો. એટલે જે સૂચનો છે એ આયોગ અને નિગમોમાં જણાવીશું અને ત્રુટીઓને ઓછી કરવાની. એ તો મેં પહેલા કીધું. જેમ ભાઈ કીધું જનકભાઈ, જો સમજો જવાબદારી તો લેવી પડે. નિયમો જોઈએ આપણે એમ કહીએ. મેં પહેલા જ કીધું તમને કે મારા ઘરનું લાઇટ બિલ સરકાર ભરે, મારું પેટ્રોલ સરકાર, એવું તો પોસિબલ નથી. જનકભાઈ મારે તમને પૂછવું છે, 1200 રૂપિયામાં કયા વિદ્યાર્થીને કોણ જમાડશે? જનકભાઈ કોંગ્રેસ બહુ સવાલ પૂછી રહ્યું છે. જનકભાઈ કોંગ્રેસ બહુ સવાલ પૂછી રહ્યું છે. એક જ મિનિટ. ભારતીય જનતા પાર્ટીના તો 4 જ વર્ષ થયા છે. કોંગ્રેસે તો કેટલા વર્ષ રાજ કર્યું? 22 વર્ષથી રાજ કરો છો. અચ્છા અચ્છા, ગુજરાત રાજ્યની વાત કરો છો તમે ખાલી? ગુજરાતની જ વાત ચાલે છે. સેન્ટ્રલની વાત જ ચાલે છે. ઓકે, ગુજરાતની વાત કરો છો. ગુજરાતની જ વાત ચાલે છે. તમે કેમ 4 વર્ષ લીધું? ઓકે કાકા, ગુજરાતની વાત કરો છો તો હું તમને એવું કહું છું, તમે જે વસ્તુ ઈચ્છી રહ્યા છો, જે બતાવી રહ્યા છો, તો તમારી સરકાર કર્ણાટકમાં છે. એકવાર તમે ફ્રી શિક્ષણ કરીને બતાવો ને. ત્યાં ગઈ સરકાર, ત્યાં ગઈ સરકાર. કોંગ્રેસ તરફેણ નથી કરતો પણ ફ્રી જ હતું શિક્ષણ. જનકભાઈ, દર વખતે આપણે
સરકાર પાસે સતત માંગતું રહેવું જોઈએ ને, વિરોધ પક્ષ ની તો ફરજ છે કે અવાજ ઉઠાવતા રહો, અવાજ ઉઠાવતા રહો. અરે અમે આ પક્ષ માં બેસીને તમને સમર્થન ભાજપના કાર્યકર ને, અરે પણ બોલીએ છીએ, મીડિયા થી તો બોલીએ છીએ. આના વધાર કે સરકાર ઓને કોને કહે ભાજપ વિરુદ્ધ છો ને, કહો કહો. ચાલો કાલ સવારે તમારી શું દિશા છે કેજો. માટે ઓબીસી આરક્ષણ ની માંગ ઉઠાવો, તમારે જોડે આવીશું. ઓબીસી આરક્ષણ જેવું છે જ નહીં તમારે. માટે ઓબીસી આરક્ષણ નહીં, મને જો એટલી ખબર પડે છે કે આ બધા કાણાવાણામાં ઈબીસી ઓબીસી માં સમાજ હેરાન થાય છે, અને આ જે યોજનાઓ મળે છે એમાં છેલ્લે રાજકીય વિશ્લેષણ થી લઈને દરેક બિંદુ પર છે. એટલું બોલ બોલ કરવાથી કોઈ ફાયદો નથી. કોંગ્રેસ પક્ષને ખુલ્લી ચેલેન્જ આપું છું કે ઓબીસી આરક્ષણ પાટીદાર સમુદાયને આપો, હું તમારા જોડે છું. કોંગ્રેસ ક્યાંથી આપશે? ક્યાં આપે કોંગ્રેસ? ક્યાંથી આપશે? બિલ તો મૂકે. પણ ક્યાંથી આ મૂકે? બિલ તો મૂકે ઓબીસી આરક્ષણ નો. તમારા પ્રાઇમ મિનિસ્ટર ને કહો તમે બિલ મૂકો, પછી અમે તમે કયો ને કેવા તૈયાર છીએ. તમારે પેલા વાત સાંભળી લો. ચાલો તમારા પ્રાઇમ મિનિસ્ટર ને કરવું નથી. એને ખો આ પ્રાઇમ મિનિસ્ટર વાત સાંભળી લો તો એક મે પ્રાઇમ કાકા, આ પ્રાઇમ મિનિસ્ટર ની કોઈ વાત નથી આપની પાસે. આ એક સૈદ્ધાંતિક અને એક સરકાર ના મારે એમાં હું 10 વખત કહી ચૂક્યો છું અને ફરીવાર કહું છું કે ગુજરાત સરકારમાં તમારા કોઈ પણ રિસ્પોન્સ, એક પણ એમએલએ હોય, સિંગલ એમએલએ લલિતભાઈ રસોયા પણ છે, કિરીટભાઈ પણ છે, એમને કહો એનું વ્યક્તિગત બિલ મૂકે ઓબીસી આરક્ષણમાં. પટેલ સમુદાયને મૂક્યો ને વિધાનસભા રિજેક્ટ થયો. મૂકો ઓબીસી નું કે ઓબીસી માં મૂકો. ઓબીસી જેવું કોઈ હોય જ નહીં. એક એક સમય ઓછો છે. એક ટૂંકમાં કહી દો કે આનાથી અચ્છે દિન વિદ્યાર્થીઓને આવશે. ચાલો વિદ્યાર્થીઓને અચ્છે દિન આવશે ખરા. વિદ્યાર્થીમાં વિદ્યાર્થીઓના સારા દિવસો આવશે ખરા. સારા કયા દિવસો? અચ્છે દિન આવેંગે. સારા દિવસ આવશે ખરા, ને આ યોજના થી આવશે ખરા. સારા દિવસ પૈસા મળશે, થોડા 1200 રૂપિયા જે નતું મળતું એના કરતા કઈક તો મળ્યું છે. માત્ર લોલીપોપ છે. દિલીપભાઈ આપ શું માને કઈ થાય ને? બહુ મેજર ફરક નહીં પડે. મેજર ફરક નહીં, કોઈ ફરક નહીં પડે. દિલીપભાઈ થોડા દિનેશભાઈ ના હોય ને, મારે ભાઈ એવું કે મારે કો પેલે કોઈ વાડી જે કોઈ પણ લોકોને થોડો ઘણો લાભ મળશે. લાભ મળશે, સાચા વિદ્યાર્થીઓને લાભ મળે એવી સરકારે કરવી જોઈએ. આજે પહેલી જાહેરાત છે એટલે આના માંથી જે કઈ સુધારાની જરૂર હોય, હજી ઘણું બધું આવશે. નહીં સુધારાની જાહેરાત હોય કે આમાં જરૂર હોય, માર્ગદર્શન લેવું જોઈએ સરકારે. જો સરકાર પોતે પોતાની યોજનાનો ખરેખર લાભ આપવા માંગતી હોય તો. રેશ્માજી એક મિનિટ, આપને અનામતની કમ્પેરમાં કહી શકાય ખરું? ભાઈ જે તે સમય અમે પણ અનામતની કમ્પેરમાં જેટલું પણ આર્થિક બેઝની વાત હતી ત્યાં સુધી અમે બધું સ્વીકાર્યું છે. આજે જ્યારે વાત આવે છે ને, જનકભાઈ સ્પષ્ટ શબ્દોમાં કહું છું કે જે લોકો આજે ઓબીસી ભૂલી અને જે વાત કરી રહ્યા છે એના માટે આ જ યોજના છે, આ જ ફાયદો છે જે ઓબીસી ભૂલીને કરી રહ્યા છે. જે મળ્યું એ લઈ લેવું જોઈએ, 100% લઈ લેવું જોઈએ. પણ નહીં નહીં, વિરોધ કરો પણ ઓબીસી નો કરો. બિલકુલ બિલકુલ, વિરોધ કરો પણ ઓબીસી નો કરો. ઓછું છે રેશ્માજી આપનો, દિનેશભાઈ આપનો, બહુભાઈ આપનો ખૂબ ખૂબ આભાર, અને દિલીપભાઈ આપનો પણ આભાર. પરંતુ મૂળ એક હેતુ છે કે જે મળ્યું એ લઈ લેવું જોઈએ, પરંતુ આવનારો સમય બતાવશે કે આ કોના સારા દિવસો છે. સરકાર સવર્ણો અને સહાય. આશા રાખીએ કે જે વિદ્યાર્થીઓ છે લાભ લે અને જે મળ્યું છે લઈ લેવું જોઈએ. આવતીકાલે ફરી મળીશું, રજા આપશો. નમસ્કાર.